નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ દ્વારા આયોજિત ઓનલાઈન વિડિયો ક્લાસમાં તમારું ફરીવાર સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધાતુ અને અધાતુનું ચેપ્ટર હતું, એમાં ગયા લેક્ચરમાં એટલે કે અગાઉના લેક્ચરમાં ધાતુ અને અધાતુની પાણી સાથેની પ્રક્રિયાની વાત પૂરી કરી હતી। આજે આપણો ક્વેશ્ચન છે ધાતુ અને અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા આ પૂરું થાય છે પછી આપણે જોવાનું છે ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા, પછી છે વિસ્થાપન અને ઉપયોગો ઉપર જઈશું। તો ધાતુ અને અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા, તો ક્વેશ્ચન એવો છે, પ્રવૃત્તિ આપેલી છે કે પ્રવૃત્તિ એક સમજવાની છે કે ધાતુ અને અધાતુની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl અને મંદ સલ્ફ્યુરિક એસિડ એટલે કે H2SO4 સાથેની પ્રવૃત્તિનો અભ્યાસ કરવો। ધાતુ અથવા અધાતુની મંદ HCl અથવા મંદ H2SO4 સાથેની પ્રક્રિયાનો અભ્યાસ કરો। ક્લિયર છે? ક્વેશ્ચન બરાબર સમજો કે ધાતુ અથવા અધાતુની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અથવા મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાનો અભ્યાસ કરો। બરાબર ક્વેશ્ચન સમજો। તો ધાતુ અને અધાતુ પદાર્થ લઈએ અને આપણે એની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડ HCl એટલે શું થાય? HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડ, હાઇડ્રોક્લોરિક યાદ રાખજો એસિડ। બીજું લેવાનું છે H2SO4, H2SO4 એટલે કયું એસિડ? સલ્ફ્યુરિક એસિડ। HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડ, H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ। તો આપણે અભ્યાસ કરવાનો છે। ક્લિયર? જુદી જુદી કક્ષનળીઓમાં ABCDEF સુધી નામ આપો। પહેલા આપણે સાધન સામગ્રી શું જોઈએ છીએ એ લખી દઈએ। સાધન સામગ્રી, તો સાધન સામગ્રીમાં શું જોઈશે? તો મેગ્નેશિયમની પટ્ટી, મેગ્નેશિયમ એટલે શાના વડે દર્શાવો છો? Mg વડે। એલ્યુમિનિયમ નો બરફ, લોખંડનો વહે, તાંબાનો તાર, કોલસાનો ભૂકો, સાથે સાથે સલ્ફરનો ભૂકો, મંદ HCl મંદ H2SO4 લેવાનું છે। જોડે જોડે બીજું શું લેવાનું છે? બર્નર, એટલે આપણે એને ગરમ કરવાનું છે। ક્લિયર છે? તો જુદા જુદા પાત્રમાં અથવા જુદા જુદા પાત્રો લઈ ABCDEF સુધી નામ આપો। પદ્ધતિ જુદા જુદા પાત્રને ક્યાં સુધી? ટોટલ 6 પાત્ર લેવાના છે, નામ આપો। ક્લિયર છે? ચલો, નામ આપી દીધું છે, ત્યારબાદ આપણે શું કરવાનું છે કે ત્યારબાદ એમાં ABCD પાત્રને નામ આપી દીધા છે, ત્યારબાદ તેમાં આપણે એક પહેલું જે પાત્ર હશે એમાં એલ્યુમિનિયમનો બરફ ભરવાનો છે, બીજામાં લોખંડનો બરફ, ત્રીજામાં તાંબાનો તાર, કોલસાનો ભૂકો, સલ્ફરનો ભૂકો, મંદ HCl, મંદ H2SO4 અને બર્નર। તો આપણે એક્ઝામ્પલ તરીકે વિચારી શકવાનું છે, પહેલી એક પાત્ર છે એની અંદર હું મેગ્નેશિયમની પટ્ટી લઉં છું,
બરાબર છે. એની અંદર મંદ HCl નાખું છું, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ નાખું છું, ત્યારે મારે આ મેગ્નેશિયમની પટ્ટી ઉપર શું અસર થાય છે એ ખાલી જોવાની છે. ક્લિયર છે. સાથે સાથે હું પહેલા તો સામાન્ય તાપમાને જોઈશ, પછી એ તમારી જે પાત્ર છે એનો થોડા સમય માટે ગરમ કરીશ. ક્લિયર છે. પછી એની અંદરથી શું જોવા મળે છે એનો અભ્યાસ કરીશ. ત્યારબાદ મંદ HCl ની વાત પૂરી થાય પછી પાછું શું નાખીશ, મંદ સલ્ફ્યુરિક એસિડ નાખીશ. ત્યારે પણ હું ઓરડાના તાપમાને અને થોડીક એને ગરમ કરીશ, પછી એનું અવલોકન કરીશ. ક્લિયર છે. તો હવે શું કરવાનું છે કે જુદા જુદા પાત્રોમાં આપણે વારાફરતી મંદ HCl નાખી અને જોવાનું છે. ત્યારબાદ થોડીક એને ઉંફાળી કરી અને અવલોકન જોવાનું છે. આ પાત્રમાં મંદ HCl નાખી અવલોકન નોંધો, અવલોકન નોંધો. ત્યારબાદ આ પાત્રને હુંફાળી ગરમ કરો. ક્લિયર છે. ચલો હુંફાળું ગરમ કરી દીધું છે. પછી શું કરવાનું છે, આપણે અવલોકન નોંધવાના છે ઉપરના કોષ્ટકમાં. હવે એની અંદર મંદ સલ્ફ્યુરિક એસિડ નાખવાનું છે. ત્યારબાદ ફરીથી શું નાખવાનું છે, મંદ H2SO4 ઉમેરો અને અવલોકન નોંધો. ક્લિયર છે. તો આપણને અહીંયા આપેલું છે કે મેગ્નેશિયમની પટ્ટી, કારણ તો આપણું કોષ્ટક શું કહેવા માંગે છે આપણે એ જોઈ લેવાનું છે કે કક્ષનળી પર અંકિત અક્ષ. તો કક્ષનળી પર એક કક્ષનળી પર A લખેલું છે, બીજા ઉપર B હશે, C હશે, D હશે, E અને F હશે. પછી ધાતુ અને અધાતુ મેગ્નેશિયમની પટ્ટી છે એને આપણે ઓરડાના તાપમાને ગરમ કરવાનું છે. ગરમ નથી કરવાનું, સીધું મંદ HCl ઉમેરવાનું છે. ત્યારે ઓરડાના તાપમાને આપણને શું જોવા મળે છે, તો એમાં અવલોકન આપણે લખવાનું છે કે ઓરડાના તાપમાને મેગ્નેશિયમની પટ્ટી HCl સાથે પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે છે. ક્લિયર છે. તો લખું છું પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે. પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે છે. પણ એને હુંફાળી ગરમ કરતા શું થશે કે આ પ્રક્રિયા ઝડપી બને છે. શું થાય છે, આ પ્રક્રિયા ઝડપી બને છે. જ્યારે આપણે એને ફરીથી આપણે મંદ સલ્ફ્યુરિક એસિડ નાખીને ગરમ કરીએ છીએ ત્યારે આ બંને અવલોકન આપણને ફરીથી જોવા મળે. શું થશે કે પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે છે. આ બાજુ પ્રક્રિયા ઝડપી થશે. પ્રક્રિયા ઝડપી થશે. ક્લિયર છે. તમને કદાચ એવું અવલોકન થતું હોય કે સાહેબ આમાં H2 વાયુ મુક્ત થશે એ કઈ રીતે થશે, તો હું લખું છું Mg મેગ્નેશિયમની પટ્ટી છે, સાની સાથે પ્રક્રિયા કરો છો, હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરો છો. તો હવે આ મેગ્નેશિયમ છે એ મેગ્નેશિયમ કોની સાથે સંયોજાશે, તો મેગ્નેશિયમ છે એ Cl સાથે સંયોજાશે, Cl2 બનાવશે અને બીજું શું છૂટું પડશે 2H, એટલે H2 વાયુ મુક્ત થાય છે. તો આપણે શું લખ્યું, પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે છે. ક્લિયર છે. સેમ પ્રક્રિયા બધા માટે આપણને જોવા મળશે. તો જ્યારે આપણે મેગ્નેશિયમની પ્રક્રિયાનો અભ્યાસ કર્યો ત્યારે આપણે શું અવલોકન લખ્યું છે કે પ્રક્રિયા મુક્ત કરે છે. મંદ HCl સાથેની વાત કરું છું, પ્રક્રિયા કરી છે અને H2 વાયુ મુક્ત કરે છે. આમાં પ્રક્રિયા ઝડપી બને છે. સાથે સાથે આપણે મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે ગરમ કરતા ત્યારે આપણને શું અવલોકન જોવા મળે છે, પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે છે, પ્રક્રિયા ઝડપી થશે. ક્લિયર છે. ચલો હવે આપણે એલ્યુમિનિયમના એક વરખનો ઉપયોગ કરી અને આ પ્રયોગ ફરીથી કરવાનો છે. એનો મતલબ કે દાખલા તરીકે આ એક કક્ષનળી છે, બીજી કક્ષનળી છે, બંનેમાં એલ્યુમિનિયમનો વરખ એટલે એલ્યુમિનિયમનો ટુકડો
ટુકડો નાખે છે. એની અંદર હું HCl એડ કરું છું, એની અંદર સલ્ફ્યુરિક એસિડ એડ કરું છું, ત્યારે શું અવલોકન જોવા મળે છે? તો ઉપરોક્ત જેવું પ્રક્રિયા કરી H2 વાયુ મુક્ત કરે છે, તો બધામાં સેમ અવલોકન જોવા મળશે. ક્લિયર છે? તો એ પણ આપણે સમજી શકીએ છીએ. સાથે સાથે આપણે લોખંડનો બહેર લઈએ તો Fe પણ શું કરશે? ઉપરના જેવી જ પ્રક્રિયા કરશે અને શું મુક્ત કરશે? H2 વાયુ મુક્ત કરે છે. પણ જો આ તાંબાનો તાર લઈએ છીએ અને આ તાંબાના તારની મંદ HCl અથવા H2SO4 સાથે પ્રક્રિયા કરીએ છીએ ત્યારે કોઈ પ્રક્રિયા થતી નથી. તો કોઈ પ્રક્રિયા થતી નથી. તો આપણે એને થોડું હૂંફાળું ગરમ કરો ત્યારે શું અવલોકન જોવા મળે છે? એમાં પણ કોઈ અવલોકન જોવા મળતું નથી. તો કોઈ પ્રક્રિયા થતી નથી. ક્લિયર છે? તો અહીંયા આપણે જ્યારે તાંબાના તારને સલ્ફ્યુરિક એસિડ સાથે ગરમ કરો છો તો પણ એમાં કોઈ પ્રક્રિયા જોવા મળતી નથી. અને એને આપણે ઊંઘાડી ગરમ કરીએ છીએ ત્યારે પણ કોઈ પ્રક્રિયા જોવા મળતી નથી. ક્લિયર છે? અને કોલસાનો ભૂકો એમાં પણ આપણને કંઈ જોવા નહીં મળે. કોલસાનો ભૂકો લઈને મન તમે હાઇડ્રોક્લોરિક એસિડ નાખશો, કોઈ અવલોકન જોવા નહીં મળે. એને ગરમ કરશો ત્યારે એમાં પણ નહીં મળે. પછી એની અંદર સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ નાખશો તો પણ નહીં મળે અને આમાં પણ નહીં મળે. ક્લિયર છે? સાથે સલ્ફરનો ભૂકો છે, સલ્ફરના ભૂકામાં આપણને કોઈ પ્રક્રિયા જોવા મળતી નથી. ક્લિયર છે? તો આપણે આ જે પ્રવૃત્તિ છે એનો અભ્યાસ કરી શકીએ છીએ. ક્લિયર છે? તો એવું કહી શકાય છે મેગ્નેશિયમની પટ્ટી, એલ્યુમિનિયમ છે, લોખંડ છે, તાંબાનો તાર. કદાચ મારું અવલોકન એવું કહે છે કે તાંબાના તારમાં તમને અહીંયા પ્રક્રિયા થતી જોવા મળશે. ક્લિયર છે? તો આપણે એવું કહી શકાય છે 1 2 3 અને 4 ધાતુ પદાર્થો છે, જ્યારે કોલસાનો ભૂકો અને સલ્ફરનો ભૂકો અધાતુ પદાર્થ છે. એવું લખી શકાય છે. આના પરથી આપણને અવલોકન શું થાય છે? તો અહીંયા લખી શકાય છે તાંબાના તારમાં પ્રક્રિયા થાય છે, પણ કોની સાથે થાય છે? તો અહીંયા હું થોડું સ્પષ્ટ હજુ લખું છું કે પ્રક્રિયા જોવા મળે છે. પ્રક્રિયા જોવા મળે છે. અહીંયા પણ શું થતું હશે? પ્રક્રિયા જોવા મળે છે. ક્લિયર છે? અને અહીંયા પ્રક્રિયા જોવા મળતી નથી. પ્રક્રિયા થતી નથી. અને આ બાજુ પણ પ્રક્રિયા થતી નથી. તો આના પરથી આપણને અવલોકન શું મળે છે જોઈ શકાય છે. તો આના પરથી મળતા હું અવલોકન લખું છું. ધ્યાન આપજો કે હવે આને એક મિનિટ તમારે લખવું તો લખી દેજો, પછી હું એને પૂછી દઉં છું. ચાલો આના પરથી આપણને અવલોકન શું મળે છે ધાતુના ધાતુની એસિડ સાથેની પ્રક્રિયામાં? તો લખી શકાય છે કે બધા જ ધાતુ પદાર્થો એસિડ સાથે પ્રક્રિયા કરે છે. બધા જ ધાતુ પદાર્થો એસિડ સાથે પ્રક્રિયા કરે છે. ક્લિયર છે? પછી બધા જ અધાતુ પદાર્થો એસિડ સાથે પ્રક્રિયા કરતા નથી. એસિડ સાથે પ્રક્રિયા કરતા નથી. ક્લિયર છે? તો આપણે એવું લખી શકાય છે કે અધાતુ પદાર્થોમાં આપણે કયા બે પદાર્થોની ચર્ચા કરી હતી છેલ્લે? કોલસાનો ભૂકો અને સલ્ફરનો પાવડર, જે મંદ HCl કે મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે
પ્રક્રિયા કરતા નથી. પણ જ્યારે ધાતુ પદાર્થ લઈએ અને આપણે એની મંદ HCl સાથે પ્રક્રિયા જોઈએ તો આપણને શું થાય છે? H2 વાયુ ઉત્પન્ન થાય છે. H2 વાયુ ઉત્પન્ન થાય છે. પણ આ H2 વાયુ છે કેવા અવાજ સાથે ઉત્પન્ન થાય છે? તો આપણે એવું લખી શકીએ છીએ પોપ અવાજ આવે છે. પોપ અવાજ એટલે કેવો અવાજ? ધાણી ઉડે છે તેવો અવાજ. ધાણી બને છે ત્યારે આવતો અવાજ. ક્લિયર છે? તો આપણે એવા અવાજ સાથે H2 વાયુ ઉત્પન્ન થાય છે. પણ અધાતુ પદાર્થ લઈએ એની આપણે મંદ HCl સાથે પ્રક્રિયા કરીએ ત્યારે આપણને કોઈ પ્રક્રિયા જોવા મળતી નથી. તો અહીંયા લખીશું પ્રક્રિયા થતી નથી. ક્લિયર છે? એટલે કે કોઈ અવાજ મળતો નથી. ક્લિયર છે? આની સાથે સાથે આપણે ધાતુ અથવા અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા પૂરી કરી છે. જોઈ લો. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો બસ આપણે આટલા સુધી રાખીએ છીએ. હવે આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં જોવાનું છે ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા. તો આજે આપણે એસિડ સાથેની પ્રક્રિયા જોઈ, પાણી સાથેની પ્રક્રિયા જોઈ. હવે બેઝ સાથેની પ્રક્રિયા આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં જોઈશું. ક્લિયર છે? થેન્ક યુ.